નમસ્કાર મિત્રો, હવે આપણે ધોરણ 6 માં આગળ અભ્યાસ કરીએ પાઠ નંબર 10 ગતિ અને અંતરનું માપ. એમાં મિત્રો આપણે પ્રવૃત્તિ નંબર 1 નો અભ્યાસ કરીશું. પગલાની લંબાઈને એકમ ગણી વર્ગની લંબાઈ અને પહોળાઈ માપવી. તો મિત્રો આ પ્રવૃત્તિ કરવા માટે મિત્રો તમારે શું કરવું પડશે? તો સૌપ્રથમ તમારા પગલાને એકમ તરીકે મિત્રો ગણો. બીજો નંબર કે તમારા વર્ગની લંબાઈ અને પહોળાઈ પગલા ભરીને મિત્રો તમે માપો. તો પગલા ભરીને મિત્રો તમે માપો કે કેટલા પગલા લંબાઈ થઈ અને કેટલા પગલા મિત્રો પહોળાઈ થઈ. હવે જોઈએ પગલાની લંબાઈ કરતા નાનો ભાગ માપવાનો રહી જાય તો પગલા જેટલી લંબાઈની દોરી લઈ અને રહી ગયેલો ભાગ દોરીનો કેટલામો ભાગ છે તે મિત્રો તમે નક્કી કરો. તો ઘણી વાર મિત્રો તમે વર્ગની લંબાઈ માપો તો એક્ઝામ્પલ તરીકે 8 પગલા મિત્રો તમારા આખા થયા અને અડધો ભાગ મિત્રો પૂરો ભાગ પગલાનો થતો નથી. તો મિત્રો એને માપવા માટે તમે દોરીનો ઉપયોગ કરી અને મિત્રો તમે માપો અને નક્કી કરો કે દોરીનો એ કેટલામો ભાગ છે. આ રીતે વર્ગની લંબાઈ કેટલા પગલાની લંબાઈ જેટલી છે તે મિત્રો તમે શોધો. આ રીતે વર્ગની લંબાઈ કેટલા પગલાની લંબાઈ છે તે મિત્રો શોધો અને પરિણામની નોંધ કોષ્ટક નંબર મિત્રો આ 10.1 ની અંદર તમે કરો. મિત્રો આપણે કોષ્ટક મળતા જોઈએ કે વિદ્યાર્થીનું નામ, વર્ગખંડની લંબાઈ અને વર્ગખંડની મિત્રો પહોળાઈ. તો ગામ નામનો વિદ્યાર્થી છે મિત્રો, એને વર્ગની લંબાઈ માપી તો કેટલા પગલા થયું મિત્રો? 25 પગલા થયું. જ્યારે પહોળાઈ મિત્રો 19 પગલા મિત્રો આખા અને એક પગલું મિત્રો અડધું થયું. જ્યારે મિત્રો શ્યામે લંબાઈ માપી વર્ગખંડની એ જ વર્ગખંડની મિત્રો તો એને 23.1 પગલા થયા લંબાઈ. તો કે વર્ગખંડની લંબાઈ મિત્રો 23 પગલા આખા અને એક પગલું મિત્રો અડધું થયું. જ્યારે પહોળાઈ વર્ગખંડની મિત્રો 18.1 18 પગલા મિત્રો આખા થયા અને એક પગલું મિત્રો અડધું થયું. જ્યારે ઓમે મિત્રો વર્ગખંડની લંબાઈ માપી હતી તો એની લંબાઈ મિત્રો 24 પગલા આખા થયા અને પહોળાઈ મિત્રો એના 19 પગલા થયા. તો મિત્રો આપણે જોયું, નોંધ્યું આ કોષ્ટક પરથી મિત્રો આપણને ખબર પડે કે ત્રણે ત્રણ વિદ્યાર્થીઓએ વર્ગખંડની લંબાઈ અને પહોળાઈ મિત્રો માપી. તો શું મિત્રો ત્રણે ત્રણની લંબાઈ અને પહોળાઈ મિત્રો સરખી જોવા મળે? તો ના મિત્રો, ત્રણે ત્રણ વિદ્યાર્થીઓના પગલાની લંબાઈ અને પહોળાઈ મિત્રો વર્ગખંડની માપતા જોઈ તો ત્રણે ત્રણ મિત્રો આપણે જોઈ મળે છે ત્રણે ત્રણ વિદ્યાર્થીઓના પગલાની લંબાઈ અને પહોળાઈ. તો મિત્રો આ પ્રવૃત્તિ પરથી આપણે નિર્ણય લખી શકીએ કે પગલાને એકમ ગણી દરેકે માપેલા વર્ગની લંબાઈ અને પહોળાઈને માપવા જુદી જુદી મળે છે. શું કહેવાનું કે પગલાને એકમ ગણી મિત્રો, પગલાને આપણે શું ગણ્યું મિત્રો? એકમ ગણ્યું. અને દરેકે માપેલી વર્ગની લંબાઈ તો દરેક વિદ્યાર્થીએ માપેલી વર્ગની લંબાઈ અને પહોળાઈ માપતા મિત્રો આપણને જુદી જુદી મિત્રો જોવા મળે છે. જે મિત્રો આ પ્રવૃત્તિની અંદર આપણે અભ્યાસ કર્યો. હવે મિત્રો આપણે પ્રવૃત્તિ નંબર 2 નો અભ્યાસ કરીશું. પ્રવૃત્તિ નંબર 2, વેગને એકમ વળી વર્ગના ટેબલની લંબાઈ માપવી. તો મિત્રો હવે આપણે અગાઉની પ્રવૃત્તિની અંદર પગલા દ્વારા મિત્રો આપણે વર્ગખંડની લંબાઈ અને પહોળાઈ માપી. હવે મિત્રો આપણા વર્ગખંડમાં રહેલા ટેબલની લંબાઈ માપવા માટે મિત્રો આપણે વેગનો ઉપયોગ કરીશું. તો આ પ્રવૃત્તિ કરવા માટે મિત્રો આપણે શું કરીશું? તમારે તથા તમારા બે મિત્રોએ દરેકની વેગને એકમ ગણવું. તો મિત્રો અહીં હું આ બોર્ડની લંબાઈ મિત્રો વેગ વડે માપી શકું. કેવી રીતે મિત્રો? તો તમે જોઈ શકો આ રીતે 1 વેગ 3 વેગ 4 5 6 7 8 9. તો મિત્રો હું કહું કે આ બોર્ડની લંબાઈ મિત્રો મારા હાથની 9 વેગ જેટલી છે મિત્રો. તો આવી રીતે મિત્રો તમારે અને તમારા બે મિત્રોએ તમારા વર્ગખંડમાં રહેલા ટેબલની લંબાઈ મિત્રો વેતથી માપવાની છે. તો તમારા માટે પ્રત્યેક તમારી વેતનો ઉપયોગ તમારા વર્ગના ટેબલની લંબાઈ માપવા માટે કરો.
પછી વિદ્રોહ શું કરીશું કે માપન માટે અહીંયા પણ દરેકની એક વેક જેટલી લાંબી દોરી તથા આ દોરીની લંબાઈના ટુકડાઓના ભાગની આવશ્યકતા મિત્રો પણ છે. તો મિત્રો જે અડધી વેક મિત્રો રહી જાય બરાબર, તો એને માપવા મિત્રો આપણે લાંબી દોરી તથા દોરીની લંબાઈના ટુકડાઓના ભાગની મિત્રો તમને આવશ્યકતા પડશે. અને આનું તારણ મિત્રો આ કોષ્ટકની અંદર મિત્રો નોંધો. કોષ્ટકમાં મિત્રો જોઈએ ત્રણ વિદ્યાર્થી છે મિત્રો, દેવ અને એના બે મિત્રો ઓમ અને વેદ. તો મિત્રો ટેબલની લંબાઈ કેલ્ક્યુલેશન કરે જ્યારે મિત્રો દેવ ટેબલની લંબાઈ વર્ગખંડમાં રહેલું જે ટેબલ છે એની લંબાઈ દેવ માપે છે મિત્રો તો કેટલી છે, છ ગુણાંકી વૃત્તિયાંશ વેદ મિત્રો. એટલે કે છ વેદ મિત્રો એની આખી અને એક વેદ મિત્રો એની અડધી. જ્યારે એ જ ટેબલની મિત્રો લંબાઈ ઓમ માપે છે મિત્રો તો ઓમના આગની ઢીલી વેદ મિત્રો ટેબલની લંબાઈ થાય છે મિત્રો સાત વેદ. અને જ્યારે વેદ માપે છે મિત્રો આ ટેબલની લંબાઈ મિત્રો તો વેદના વેદોની સંખ્યા મિત્રો છ વેદ જેટલી થાય છે. તો આ પ્રવૃત્તિ પરથી મિત્રો આપણે નિર્ણય લખી શકીએ કે વેદને એકમ ગણી દરેક વિદ્યાર્થી મિત્રો માપેલી ટેબલની લંબાઈ કેવી છે મિત્રો, જુદી જુદી મિત્રો આપણને જોવા મળે છે. જે મિત્રો આપણે આ પ્રવૃત્તિની અંદર તારણ કાઢી શકીએ અને આ પુસ્તકમાં પણ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે બે ઓમ અને બે આ ત્રણેય મિત્રોએ ટેબલની લંબાઈ મિત્રો વેદથી માપી એમના હાથના. તો ત્રણેય ત્રણના વિદ્યાર્થીઓના વેદની સંખ્યા મિત્રો એટલે કે ટેબલની લંબાઈ મિત્રો આપણને અલગ અલગ જોવા મળે છે.